હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો આપણે જે બંધારણની સિરીઝ ચાલુ કરી છે એમાં તમને દરરોજ એક વિડીયો મળી રહ્યો છે. દરરોજ આપણે 20 પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ. શરૂઆતના વિડીયોની વાત કરીએ તો ત્યાંથી કરીને અત્યાર સુધી આપણે ભાગ 6 સુધી તમામ ઓનલાઈન પ્રશ્નોની ચર્ચા કરી ગયા છીએ અને વિધાનવાળા જે 5 પ્રશ્નો કરીએ છીએ એમાં ભાગ 5 સુધી ચર્ચા થઈ ગઈ છે અને ભાગ 6ના વિધાનવાળા પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ. તો આ રીતે આપણે ભાગ 6 સુધી પહોંચી ગયા છીએ. ભાગ 6 રદ થયેલ છે. આના અગાઉના વિડીયોમાં આપણે ભાગ 8 સંબંધી એટલે કે અનુચ્છેદ 239 થી કરીને અનુચ્છેદ 242 ના તમામ ઓનલાઈન પ્રશ્નોની ચર્ચા કરી. આજના વિડીયોમાં આપણે ભાગ 8 સંબંધી ઓનલાઈન પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યારબાદ ભાગ 9 એટલે કે પંચાયતી રાજ સંબંધી ઓનલાઈન પ્રશ્નોની ચર્ચા કરીશું અને ત્યારબાદ ભાગ 6 આધારિત વિધાનવાળા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો આશા રાખું છું તમને તમામ પ્રશ્નો ગમી રહ્યા હશે અને રિવિઝનમાં મદદરૂપ થઈ રહ્યા હશે. તો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નની. સંઘ રાજ્ય ક્ષેત્રનો સમાવેશ બંધારણની કઈ અનુસૂચિમાં થાય છે? જો બંધારણના અમલ સમયે કુલ 8 અનુસૂચિ હતી, પછી કુલ 4 અનુસૂચિ નવી આવી, તો કુલ વર્તમાનમાં 12 અનુસૂચિ છે. તો આ 12 અનુસૂચિમાંથી કઈ અનુસૂચિ, આ 12 અનુસૂચિમાંથી કયા નંબરની અનુસૂચિમાં સંઘ રાજ્ય ક્ષેત્રનો સમાવેશ થયેલ છે? તો 12 માંથી પ્રથમ નંબરની અનુસૂચિ, કયા નંબરની? ફર્સ્ટ, પ્રથમ નંબરની અનુસૂચિની અંદર સમાવેશ થયેલો છે. તો ખાસ યાદ રાખશું, સંઘ રાજ્ય ક્ષેત્રનો સમાવેશ તો પહેલી અનુસૂચિ આવશે. ઓકે, હવે જોઈએ છીએ આપણે ક્વેશ્ચન નંબર 2. શું છે ક્વેશ્ચન નંબર 2? ચંદીગઢને કેન્દ્ર શાસિત પ્રદેશ કયા વર્ષમાં જાહેર કરવામાં આવ્યું? જો વાત કરું તો 1956માં 7મો બંધારણીય સુધારો લાગુ પાડવામાં આવ્યો. કયો બંધારણીય સુધારો લાગુ પડ્યો છે? 7મો. આ 7મા બંધારણીય સુધારામાં 6 કેન્દ્ર શાસિત પ્રદેશો હતા. કયા કયા 6 કેન્દ્ર શાસિત પ્રદેશો હતા? તો હિમાચલ પ્રદેશ, મણિપુર, ત્રિપુરા, દિલ્હી, લક્ષદ્વીપ અને મિનિકોય ટાપુઓ અને અંદમાન નિકોબાર. ધેટ મીન ચંદીગઢ એ તે સમયગાળામાં કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે નહોતું. પાછળ જતા મણિપુર, ત્રિપુરા અને હિમાચલ પ્રદેશ એ પૂર્ણ રાજ્યનો દરજ્જો મેળવે છે. તો નવા કેન્દ્ર શાસિત પ્રદેશો ઉમેરાય છે. તો 56 પછી 1966 ની અંદર ચંદીગઢને કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કરવામાં આવે છે. એટલે ખાસ યાદ રાખશું કે વર્તમાનમાં જે ચંદીગઢ કેન્દ્ર શાસિત પ્રદેશ છે તેને 1966માં કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે જાહેર કરવામાં આવેલ હતું. તો 1966 આવશે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 3. દિલ્હીને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રનો દરજ્જો ક્યારે આપવામાં આવ્યો? તો આ એક અગત્યનો બંધારણીય સુધારો છે. 69મો બંધારણીય સુધારો 1991. બરાબર, 69મો બંધારણીય સુધારો 1991માં દિલ્હીને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રનો દરજ્જો આપવામાં આવેલો છે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 4. નીચેના કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોય છે? તો જો જેટલા પણ કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમાંથી ખાસ કરીને 3, કયા કયા 3? દિલ્હી, પુડુચેરી અને અંદમાન નિકોબાર. ક્લિયર? આ 3 જગ્યાએ વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોય છે. તો ખાસ યાદ રાખશું, પરીક્ષામાં પૂછાઈ શકે કોણ કઈ જગ્યાએ વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોય છે. આ પ્રશ્ન આવ્યો બેઠો બેઠો તો અંદમાન નિકોબાર. એવું પણ પૂછી શકે કે નીચેનામાંથી કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોતા નથી? ઓપ્શન બી આપી દે દિલ્હી, ઓપ્શન સી આપી દે પુડુચેરી અને ઓપ્શન ડી આપી દે કોઈ પણ, આ ચંદીગઢ, લક્ષદ્વીપ, દમણ દીવ કોઈ પણ આપી દે. ક્લિયર? તો 3 જગ્યા એકવાર વિડીયો પોસ્ટ કરીને લખી નાખશું. દિલ્હી, પુડુચેરી અને અંદમાન નિકોબારમાં વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોય છે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 5. શું કહે છે ક્વેશ્ચન નંબર 5? નીચેના કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં વહીવટકર્તા તરીકે વહીવટદાર હોય છે? જો પ્રશ્ન ટ્વિસ્ટ કરી નાખ્યો. અગાઉના ક્વેશ્ચનમાં આપણે શું જોયું હતું? વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોય છે. શું હોય છે? ઉપરાજ્યપાલ. તો ઉપરાજ્યપાલ ક્યાં ક્યાં હોય છે? દિલ્હી, પુડુચેરી અને અંદમાન નિકોબાર. આ 3 સિવાય બધી જગ્યાએ વહીવટકર્તા તરીકે વહીવટદાર હશે. તો જો દિલ્હીમાં નહીં હોય વહીવટદાર, પુડુચેરીમાં વહીવટદાર નહીં હોય, અંદમાન નિકોબાર ટાપુઓમાં વહીવટદાર નહીં હોય, તો
તો શું તમારો જવાબ થશે? દાદરા અને નગર હવેલીની અંદર વહીવટકર્તા તરીકે વહીવટદાર હોય છે. ઇન શોર્ટ તમે યાદ રાખો, દિલ્હી, પુડુચેરી અને અંદમાન નિકોબાર ત્યાં વહીવટકર્તા તરીકે ઉપરાજ્યપાલ હોય છે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 6. દિલ્હી વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી હોય છે? તમે બે એક સાથે યાદ રાખી નાખજો, કેમ કે દિલ્હી કેન્દ્ર શાસિત પ્રદેશ છે, તેમ છતાં ત્યાં વિધાનસભા આવેલી છે. એ જ પ્રમાણે પુડુચેરી. તો આ બે બાબત યાદ રાખી નાખજો. દિલ્હીમાં આવશે 70 અને પુડુચેરીમાં આવશે 30. ક્લિયર? દિલ્હીમાં કેટલી છે? 70 અને પુડુચેરીમાં આવશે 30. તો દિલ્હી વિધાનસભામાં કેટલી આવશે? અહીંયા તો 70 આવશે. ઓકે, અને પુડુચેરીને લગતો જ્યારે પ્રશ્ન આવે તો ત્યાં કેટલી યાદ રાખશું આપણે? 30. આયરું જેમ કે પુડુચેરીની અંદર કેટલી હોય છે તો અમે ચોખવટ કરી તમારી જોડે અહીંયા. પુડુચેરીમાં 30, દિલ્હીમાં 70. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 8. કયા કેન્દ્ર શાસિત પ્રદેશને પોતાનું અલગ ઉચ્ચ ન્યાયાલય છે? તે દિલ્હી આવશે. કયો આવશે? દિલ્હી આવશે. જેમ કે પુડુચેરીની જ વાત કરીએ તો મદ્રાસ હાઈકોર્ટ હેઠળ આવે. કઈ હાઈકોર્ટ હેઠળ આવશે? મદ્રાસ હાઈકોર્ટ હેઠળ આવશે. ક્લિયર છે? ઓકે, ચલો હવે જોઈએ ક્વેશ્ચન નંબર 9. નીચેનામાંથી કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિધાનસભા છે? તો જો આપણે હમણાં જ વાત કરી હતી કે દિલ્હીમાં 70 સીટ છે અને પુડુચેરીમાં કેટલી છે? પુડુચેરીમાં છે 30. તો આ બે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિધાનસભા છે. તો ઉપરોક્ત A અને C બંને. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 10. દમણ અને દીવ કયા ઉચ્ચ ન્યાયાલયના ક્ષેત્રાધિકારમાં આવે છે? તો બોમ્બે ઉચ્ચ ન્યાયાલય, બરાબર, બોમ્બે હાઈકોર્ટના ક્ષેત્રાધિકારમાં દમણ અને દીવ આવશે. ઓકે, હવે જોઈએ છે ક્વેશ્ચન નંબર 11. પંચાયતી રાજ. જો હવે આપણે જે ભાગ 8 સંબંધી વન લાઇનર પ્રશ્નો હતા એ આપણે કમ્પ્લીટ કર્યા છે. હવે આપણે ભાગ 9 સંબંધિત વન લાઇનર પ્રશ્નોની ચર્ચા કરીશું. ભાગ 9 માં આવી ગયા છીએ. જે મિત્રો શરૂઆતથી વિડીયો જોતા હશે ભાગ 1 થી, તો તેઓને તો ખૂબ મજા આવી રહી હશે, હું આશા રાખું છું, કેમ કે આપણે ક્રમશઃ તમામ પ્રશ્નોની ચર્ચા કરી છે. દરેક ભાગના સારામાં સારા પ્રશ્નોની ચર્ચા કરી છે. તો આ ભાગ 9 સંબંધિત આજે પ્રશ્નોની ચર્ચા કરીએ. પંચાયતી રાજ સંબંધી જોગવાઈઓ બંધારણમાં કયા વર્ષે કરવામાં આવી? તો ખાસ યાદ રાખશું, 1991 માં તે રજૂ કરવામાં આવ્યું હતું. 1992 માં તે પસાર થઈ ગયું હતું ગૃહમાં. ક્લિયર? અને તે 73 માં બંધારણીય સુધારા તરીકે ઓળખાયું. અને 1993 એટલે કે 24 એપ્રિલ 1993 થી તે લાગુ કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવેલ છે. બરાબર, તો જોગવાઈ બંધારણમાં કયા વર્ષે કરવામાં આવી? તો બંધારણમાં 1992 માં કરવામાં આવી, કેમ કે 1992 માં શું થયું છે? પસાર થયું છે. ઓકે, હવે જોઈએ છે ક્વેશ્ચન નંબર 12. પંચાયતી રાજ સંબંધી બંધારણીય સુધારો ભારતના બંધારણમાં કેટલામો સુધારો હતો? આજ મેં કહ્યું 73મો બંધારણીય સુધારો હતો. પંચાયતી રાજ સંબંધી ભારતીય બંધારણમાં કેટલામાં નંબરનો હતો? તો 73. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 13. બંધારણીય સુધારા બાદ પંચાયતી રાજ સંબંધી જોગવાઈઓ ક્યારથી અમલમાં આવી? હમણાં જ મેં આખો ચાર્ટ દોરીને સમજાયો કે 1991 માં રજૂ કરવામાં આવ્યું, 1992 માં તે પસાર થઈ ગયું એટલે 73 માં બંધારણીય સુધારા તરીકે ઓળખાયું, અને 24 એપ્રિલ 1993 થી સમગ્ર દેશમાં તે લાગુ કરવામાં આવ્યું. તો આનો જવાબ શું થશે? 24 એપ્રિલ 1993. ઓકે, હવે જોઈએ છીએ આપણે ક્વેશ્ચન નંબર 14. પંચાયતમાં નીચેનામાંથી કયા સ્તરનો સમાવેશ થતો નથી? પંચાયતમાં કુલ 3 સ્તર હોય. એક ગ્રામ્ય લેવલનું સ્તર હોય, બીજું તાલુકાનું સ્તર એટલે કે મધ્યવર્તી સ્તર હોય, અને ત્રીજું હોય જિલ્લા સ્તર. આ 3 સ્તરનો પંચાયતી રાજમાં સમાવેશ થતો હોય. ત્રિસ્તરીય પંચાયતી રાજ તરીકે ઓળખાય છે. તો કોઈ રાજ્ય સ્તરનો સમાવેશ કરવામાં આવતો નથી, એટલે ગ્રામ્ય સ્તર, મધ્યવર્તી સ્તર અને જિલ્લા સ્તર હોય છે. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 15. મધ્યવર્તી સ્તરે પંચાયતની રચના માટે રાજ્યમાં ઓછામાં ઓછી કેટલી વસ્તી હોવી જરૂરી છે? માની લ્યો કે એટલી વસ્તી ના હોય ને તો શું હોય? રાજ્યમાં ગ્રામ્ય સ્તર અને ડાયરેક્ટ કયું સ્તર હોય? જિલ્લા સ્તર હોય. મધ્યવર્તી સ્તર ખાલી પડ્યું હોય. કેટલી વસ્તી? 20 લાખ. જો 20 લાખથી ઓછી હોય તો માની લઈએ કે કોઈ રાજ્યની વસ્તી 10 લાખ છે. કેટલી છે? 10 લાખ. તો પછી ત્યાં ગ્રામ્ય સ્તર અને જિલ્લા સ્તર, આ બે સ્તર જ અસ્તિત્વ ધરાવતા હશે, ગ્રામ્ય અને જિલ્લા. પણ જો વસ્તી 20 લાખ કે એનાથી વધારે છે તો ત્યાં ગ્રામ્ય
મધ્યવર્તી સ્તર એટલે કે તાલુકા સ્તર અને જિલ્લા સ્તર, આ ત્રણેય સ્તર અસ્તિત્વમાં ધરાવતા હશે. ઓકે, તો આ હતા 15 માનલાઈના પ્રશ્નો. હવે જોઈએ વિધાનવાળા ક્વેશ્ચન્સ. ક્વેશ્ચન નંબર 16, નીચેના વિધાનો પર ચર્ચા કરો. વિધાનમંડળના ગૃહની કોઈ બેઠકના તમામ પ્રશ્નોનો નિર્ણય અધ્યક્ષ અથવા સભાપતિ સિવાયના હાજર અને મત આપનાર સભ્યોની બહુમતીથી થશે. અહીંયા સિવાય વાત કરી છે એટલે કોઈ વસ્તુ જ્યારે રજૂ થતી હોય અથવા કોઈ પ્રશ્ન હોય તો વોટ કોણ કરશે? અધ્યક્ષ ખુદ નહીં કરે અથવા તો સભાપતિ ખુદ નહીં કરે. વિધાન પરિષદના જે હાજર છે એ લોકો વોટિંગ કરશે, પણ બાય ચાન્સ એ વોટિંગની અંદર જો ટાઈ પડે છે તો પછી નિર્ણાયક મત આપશે અધ્યક્ષ અથવા તો સભાપતિ, પણ શરૂઆતમાં વોટ નહીં કરે. તો એ જ બાબત અહીંયા એવું લખ્યું છે કે વિધાનમંડળના ગૃહની કોઈ બેઠકના તમામ પ્રશ્નોનો નિર્ણય અધ્યક્ષ અથવા તો સભાપતિ સિવાય, ક્લિયર, અધ્યક્ષ અથવા સભાપતિ સિવાય હાજર રહીને મત આપતા હોય એ લોકોના વોટથી થશે. તો બાબત સાચી છે, એટલે આ બાબત સાચી. જો મતો સરખા પડશે તો અધ્યક્ષ અથવા સભાપતિ નિર્ણાયક મત આપશે, તો આ બાબત પણ સાચી છે. ક્લિયર, કાસ્ટિંગ વોટની વાત કરી છે. ઓકે, હવે જોઈએ કયા વિધાનો સાચા છે. તો 1 અને 2 બંને વિધાનો સાચા છે, એટલે ઓપ્શન સી આવશે. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 17, કોઈ વ્યક્તિ 10મી અનુસૂચિ હેઠળ એવી રીતે ગેરલાયક બની હોય તો તે રાજ્યની વિધાનસભાની અથવા તો વિધાન પરિષદની સભ્ય થવા માટે ગેરલાયક ગણાશે. ક્લિયર, વિધાનસભા અને વિધાન પરિષદ કોઈ વ્યક્તિ પર પક્ષપલટાનો નિયમ લાગુ પડ્યો છે તો એ વ્યક્તિ ગેરલાયક છે, તે વિધાનસભાનું પણ સભ્ય નહીં બની શકે અને વિધાન પરિષદનું, ઇન શોર્ટ એ વિધાન મંડળનું સભ્ય નહીં બની શકે જો પક્ષપલટોને પર લાગુ થયેલ છે તો. પછી ક્વેશ્ચન વિધાન છે, રાજ્યના વિધાનમંડળના કોઈ ગૃહના સભ્યની ગેરલાયકાત સંબંધી પ્રશ્નમાં યથાપ્રસંગ અધ્યક્ષ અથવા સભાપતિનો નિર્ણય આખરી ગણાશે. વિધાનમંડળ એનો મતલબ કે જો વિધાનસભા હોય તો ત્યાં અધ્યક્ષનો નિર્ણય અને જો વિધાન પરિષદ હોય તો ત્યાં સભાપતિનો નિર્ણય. તો આ બાબત સાચી છે. ગેરલાયકાત સંબંધી પ્રશ્ન ઉભો થશે ત્યારે તો ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો બંને વિધાનો સાચા છે, તો ઓપ્શન સી તમારો જવાબ થશે. બંને વિધાન સાચા છે. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 18. શું છે ક્વેશ્ચન નંબર 18? તો કે નાણાં વિધેયક વિધાન પરિષદમાં રજૂ કરી શકાશે નહીં. તો બાબત સાચી છે. નાણાં વિધેયક માત્ર વિધાનસભામાં રજૂ થાય છે. ક્યાં રજૂ થાય છે? માત્ર વિધાનસભા અથવા તો માત્ર લોકસભા જો કેન્દ્રની વાત હોય તો. વિધાન પરિષદે નાણાં વિધેયક 14 દિવસમાં ભલામણો સાથે વિધાનસભાને મોકલવાનું રહેશે. તો આ બાબત પણ સાચી છે. સેમ આવું થાય છે રાજ્યસભા લોકસભામાં કે રાજ્યસભાએ નાણાં વિધેયક 14 દિવસોમાં ભલામણ સાથે લોકસભાને મોકલવાનું રહે છે. તો એ પણ બાબત સાચી થશે. ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો 1 અને 2 બંને વિધાનો સાચા છે. ક્લિયર, તો 1 અને 2 બંને વિધાનો સાચા છે. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 19. કોઈ વિધેયક દંડ નાખવાની, નાણાંના રૂપમાં શિક્ષા કરવાની, લાયસન્સ ફી, સેવા ફી કે સ્થાનિક સત્તાધિકારીએ મંડળે કર નાખવાની, નાબૂદ કરવાની કે તેમાં ફેરફાર કરવાની અથવા તેનું નિયમન કરવાની જોગવાઈ પૂરતું તે નાણાં વિધેયક ગણાશે નહીં. ક્લિયર, તો આ બધા તો નાણાં વિધેયક જ ગણાશે ને. જ્યારે આ બધી બાબતો હોય તો આ બધી બાબતો નાણાં વિધેયકમાં ગણાશે. તો આ બાબત ખોટી છે. નાણાં વિધેયક ગણાશે નહીં એ બાબત ખોટી છે. નાણાં વિધેયક ગણાશે. કોઈ વિધેયક નાણાં વિધેયક છે કે નહીં તે બાબતે રાજ્યપાલનો નિર્ણય આખરી રહેશે. તો આ બાબત પણ ખોટી છે. કોઈ વિધેયક નાણાં વિધેયક છે કે નહીં તે બાબતે કેનો નિર્ણય આખરી રહેશે? તો વિધાનસભાના અધ્યક્ષનો નિર્ણય આખરી રહેશે. તો આ વિધાન પણ ખોટું થઈ ગયું. પહેલું વિધાન પણ ખોટું છે. તો કયા વિધાનો સાચા છે? તો એક પણ વિધાન સાચું નથી. તો આનો જવાબ શું થશે? ડી. ક્લિયર, ઓકે. હવે જોઈએ છીએ આપણે ક્વેશ્ચન નંબર 20. રાજ્યપાલ અમુક કાયદાકીય મહત્વના વિધેયક રાષ્ટ્રપતિની અનુમતિ માટે મોકલે છે. તો આ બાબત સાચી છે. અને અગાઉના વિડીયોમાં પણ આપણે ચર્ચા કરી છે. અમુક એવા વિધેયક હોય કે જે મહત્વના હોય ઘણા બધા, તો રાષ્ટ્રપતિની અનુમતિ માટે મોકલવામાં આવતા હોય છે. કોઈ વિધેયકને રાષ્ટ્રપતિ પુનઃ વિચાર માટે પરત કરે તો ગૃહોએ 6 માસમાં ફરીથી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરવું પડશે. તો આ બાબત પણ સાચી છે. રાષ્ટ્રપતિએ પુનઃ વિચાર માટે મોકલ્યું છે. આ ખાસ યાદ રાખજો. આ વન લાઇનમાં પણ પૂછાઈ શકે છે કે કેટલા મહિનામાં મતલબ રિટર્ન આપવું જરૂરી છે? તો 6 મહિના. ખાસ યાદ રાખજો, 6 મહિના અને પરીક્ષામાં પૂછાઈ શકે એવી પૂર્ણ સંભાવના છે.
ત્યાં તમને ઓપ્શન આવા હશે 1 મહિના, 3 મહિના, 6 મહિના કે વર્ષ, અને તમે કન્ફ્યુઝ ક્યાં થશો ખ્યાલ છે? 3 મહિના અથવા 6 મહિનામાં. તો ખાસ યાદ રાખવાનું છે કે 6 મહિના. ઓકે, તો ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો ઉપરોક્તમાંથી બંને વિધાનો સાચા છે. તો આનો જવાબ શું થશે? સી, એ અને બી બંને વિધાન સાચા છે. ઓકે, તો આ હતા આજના 20 પ્રશ્નો. કેવા લાગ્યા કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે ભાગ 9 ના વર્ણન પ્રશ્નોમાં આવી ગયા છીએ. ભાગ 6 ના વિધાનવાળા પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર પણ આ જ સિલસિલો ચાલુ રહેશે. કમેન્ટની અંદર તમારા પ્રતિભાવ આવતા રહેજો. મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.